Hello, how are you all? So have you ever tried this sweet? આને છે ને ગુજરાતીમાં છે બડી બી કહેવાય અને બરી બી કહેવાય છે અને ઇંગ્લિશમાં એને કોલોસ્ટ્રમ મિલ્ક કહેવાય છે. આ સ્વીટ છે ને યુઝ્યુઅલી ગાયના જે ફર્સ્ટ મિલ્ક હોય ને આફ્ટર બર્થ એમાંથી બનતી હોય છે, પણ હવે એના માટે ગાયના દૂધની જરૂર નથી પડતી. આપણને એવો પાવડર મળે છે કે જેનાથી આપણે આ બડી બનાવી શકીએ છીએ. તો આ પાવડર મેં અમેઝોન પરથી મંગાવ્યો હતો. હું એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઓકે, એના માટે સૌથી પહેલાં મેં દૂધને થોડુંક ઉકાળી લીધું છે અને એની અંદર ખાંડને ડિઝોલ્વ કરી દીધી છે. પછી દૂધ એકદમ ઠંડુ થઈ જાય ત્યારે આપણે એમાં આ પાવડર એડ કરીશું. એન્ડ એક સાઈડ પર મેં છે ને એક કઢાઈમાં પાણી લઈને એમાં ચાયણી મૂકીને એમાં ઉકળવા મૂકી દીધું છે. આ દૂધમાં છે ને તમે લોકો કોઈ પણ ફ્લેવર એડ કરી શકો છો, જેમ કે વેનીલા, પાઇનેપલ, ઓરેન્જ કે કોઈ પણ તમારે જે બી ફ્લેવર ભાવતી હોય એડ કરી શકો છો. મેં અહીંયા ઇલાયચી પાવડર નાખ્યો છે. એન્ડ આ જે અહીંયા થાળી દેખાય છે એને મેં ઘીથી થોડી ગ્રીસ કરી લીધી છે. થોડા જ ઘીથી ગ્રીસ કરવાની. એન્ડ દેન આપણે આ જે દૂધ હતું ને એને આપણે એમાં અંદર એડ કરી દઈશું. પછી ઉપરથી પણ મેં થોડોક ઇલાયચી પાવડર એડ કર્યો છે, ભભરાવી દીધો છે ઉપર. અને હવે એને સ્ટીમ થવા દઈશું. જ્યાં સુધી આ સ્ટીમ થાય છે ત્યાં સુધી તમે લોકો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો પ્લીઝ. સબસ્ક્રાઈબ ફોર ધીસ ડિલિશિયસ રેસિપી. હવે આપણી આ જે બળી છે ને એને ચેક કરી લઈશું. ચેક કરવા માટે એક વખત તમારે નાઈફને અંદર એ કરી જોવાનું. જો નાઈફ ક્લિયર આવે તો ઇટ્સ રેડી. તો આને પીસીસમાં કટ કરી લીધું છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો આવી રીતે બનાવવાની. બહુ જ ટેસ્ટી સ્વીટ હોય છે. આઈ એમ શ્યોર કે તમને એટલી ભાવશે ને કે તમે યુઝ્યુઅલી બનાવ્યા જ કરશો એને. કોઈ પણ પ્રસંગમાં હોય તમે એને બનાવશો તો ખરા. બાય બાય.